દિવાળી અને પ્રસંગોની અંદર વેર કરી શકાય તેવું એકદમ મસ્ત પ્રીમિયમ કલેક્શન લઈને આવ્યા છીએ. જોઈ શકો છો તેની અંદર એકદમ મસ્ત એમ્બ્રોઇડરી વર્ક અને વી નેક સાથે લુક રહેવાનો છે. તો ચાલો ગાઈઝ આપણે આ પીસને ઓપન કરીને જોઈએ. કેવી રીતે પીસનો લુક રહેવાનો છે. એકદમ મસ્ત ટ્રેન્ડિંગ પીસ. તેની અંદર આપણે પેટર્નની વાત કરીએ તો આવી રીતે દોરીની અંદર એકદમ મસ્ત કોડીના લટકણ આપેલા છે, તમે જોઈ શકો છો. અને આવું જ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરો અને ઓનલાઈન શોપિંગ કરવા માટે જલ્દીથી પીસનો સ્ક્રીનશોટ લઈ અને અમારા પેજની અંદર મોકલી આપજો, તો અમે તમને ઓનલાઈન ફ્રી શિપિંગ ઓલ ઇન્ડિયા કરી આપશું. અને તેની અંદર આપણે ઘેરાની વાત કરીએ તો એકદમ મસ્ત આવી રીતે ઘેર રહેવાનો છે. નીચે બોર્ડરની અંદર પણ આટલું મસ્ત વર્ક આપેલું છે. અને તેની અંદર આપણે બોટમની વાત કરીએ તો મલ કોટનની અંદર પ્યોર નીચે એમ્બ્રોઇડરી ડિઝાઇન સાથે પેન્ટ આપેલું છે. અને તેવી જ રીતે મલ કોટનની અંદર સેમ કલરની અંદર આ દુપટ્ટો પણ આપેલો છે, તો તમે જોઈ શકો છો ગાઈસ. થેન્ક યુ.